હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 11મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો વિડીયો શરૂ કરું એ પહેલા એક પ્રશ્ન હું તમને પૂછીશ, જેનો જવાબ આપશો એ લખવાનો છે કોમેન્ટ બોક્સમાં. પ્રશ્ન તમારા માટે એવો છે: હાલમાં નાગાલેન્ડના નવા મુખ્યમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા છે? જેટલું યાદ આવે એટલું લખવાનું. જેમ કે એમની પાર્ટીનું નામ યાદ આવે તો પાર્ટીનું નામ, રાજ્યપાલ યાદ આવે તો રાજ્યપાલ, જેટલું પણ યાદ આવે બરાબર એટલું લખવાનો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. વિડીયો પોઝ કરી તમારો આન્સર લખો કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં: હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નેશનલ પ્લેટફોર્મ ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન એના સત્રનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું છે? આ નેશનલ પ્લેટફોર્મ ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન એના પ્લેટફોર્મનું ઉદ્ઘાટન કર્યું નવી દિલ્હી ખાતેથી. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નેશનલ પ્લેટફોર્મ ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન એના એક સત્રનું નવી દિલ્હી ખાતેથી ઉદ્ઘાટન કર્યું. એકચ્યુઅલમાં આ નેશનલ પ્લેટફોર્મ ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન એના ત્રીજા સત્રનું આયોજન માર્ચ 2023માં કરવામાં આવેલું. એની 2023 માટેની થીમ યાદ રાખી લે: બિલ્ડિંગ લોકલ રેઝિલિયન્સ ઇન ચેન્જિંગ ક્લાઇમેટ. બિલ્ડિંગ લોકલ રેઝિલિયન્સ ઇન ક્લાઇમેટ ચેન્જ, ચેન્જિંગ ક્લાઇમેટ. ઓકે, આ એની થીમ છે. બાકી પ્રશ્ન તમને એવો પણ પૂછી શકે પરીક્ષામાં કે નેશનલ ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન એન્ડ મેનેજમેન્ટ કાઉન્સિલ એની સ્થાપના ભારતમાં ક્યારે થઈ હતી? તો 11 જૂન 1978 આ એ દિવસ છે જ્યારે આની સ્થાપના થઈ હતી. બસ આ 4-5 પોઈન્ટ યાદ રાખી લો, આમાંથી તમારા પ્રશ્ન નીકળી જશે. ચલો, બહુ અગત્યનો ક્વેશ્ચન. G20 GPSC માટે પણ અગત્યનું, ગુણ સેવા તલાટી જનરલ ક્લર્ક માટે પણ અગત્યનું. G20 ના વિદેશ મંત્રીઓની એક બેઠક થઈ હતી. એમાં કયા દેશના વિદેશ મંત્રી સિવાયના તમામ વિદેશ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા? એક દેશ જેને આપણે આ ભારતની અંદર જે G20 ની વિદેશ મંત્રીની બેઠક થઈ હતી એને બોયકોટ કર્યો. હવે આ દેશ છે કયો છે? આ દેશનું નામ છે જાપાન. જાપાન છે, એમણે હાલમાં જે ભારતની અંદર વિદેશ મંત્રીઓની જે બેઠક થઈ હતી G20 ની, તો એનો બોયકોટ કર્યો હતો. તો જાપાને બોયકોટ કર્યો. હવે આ જાપાનના વિદેશ મંત્રી સિવાય છે તમામ દેશના વિદેશ મંત્રીઓ છે ઉપસ્થિત રહ્યા હતા. પ્રશ્ન એવો પણ પૂછી શકે તમને આમાંથી કે G20 ના વિદેશ મંત્રીઓની બેઠક છે એનું આયોજન કયા સ્થળે થયેલું હતું? તો એનું આયોજન થયું હતું નવી દિલ્હી ખાતે. વિદેશ મંત્રીઓની જે ફોરેન મિનિસ્ટરની જે બેઠક થાય છે એ નવી દિલ્હી ખાતે થઈ હતી. ક્લિયર? બાકી G20 છે એ કુલ 20 સભ્યોનું ગ્રુપ છે, જેમાં 19 દેશો છે અને એક યુરોપિયન યુનિયન છે. હવે યુરોપિયન યુનિયન છે એની અંદર દેશોની સંખ્યા કેટલી અત્યારે? 27. બરાબર, પહેલા 28 હતા, બ્રિટન નીકળી ગયો એટલે કેટલા થઈ ગયા? 27. ક્લિયર? તો 27 પ્લસ 19 આટલા દેશો છે એની અંદર. ઓકે, આખું યુરોપિયન યુનિયન એની અંદર છે G20 ની અંદર. બરાબર, અને 19 દેશો છે. એમાં આપણો ભારત પણ G20 નો સભ્ય છે. બરાબર. G20 વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓનું બનેલું એક ગ્રુપ છે, જેમાં ઔદ્યોગિક અને વિકાસશીલ બંને દેશોનો સમાવેશ કરેલો છે. ક્લિયર? તો બંને દેશોનો સમાવેશ થયેલો છે, વિકસિત અને વિકાસશીલ બંને દેશોની અંદર આવે છે. આ એક માત્ર એવું ગ્રુપ છે. બાકી G20 દેશો છે એ ગ્રોસ વર્લ્ડ પ્રોડક્ટ છે એનો લગભગ 80% હિસ્સો ધરાવે છે. ઇન્ટરનેશનલ ટ્રેડનો લગભગ 75% હિસ્સો ધરાવે છે. જેટલો કુલ આંતરરાષ્ટ્રીય વેપાર વિશ્વમાં થાય છે એનો 75% તો G20 દેશોનો છે. વિશ્વની 2/3 વસ્તી ધરાવે છે. 2/3 વસ્તી છે G20 દેશો ધરાવે છે. બરાબર, અને વિશ્વના કુલ જમીન વિસ્તારના 60% જમીન વિસ્તાર છે G20 દેશો ધરાવે છે. તો આમાંથી કોઈ પણ વાક્ય છે તમારી GPSC ની પરીક્ષામાં સેન્ટેન્સ સ્વરૂપે આપી શકે છે, કેમ કે G20 આપણા માટે અગત્યની છે. આપણે ભારત છે એનું આયોજન કરી રહ્યું છે એટલે G20 બહુ જ અગત્યનો પોઈન્ટ છે. એટલે આ બધા પોઈન્ટ અવારનવાર રિવાઇઝ થશે એટલે મગજમાં સેટ થશે. બરાબર, આ બધી ટકાવારી સાથે તમારે આંકડા યાદ રાખવાના છે કે G20 દેશો વિશ્વની 2/3 વસ્તી ધરાવે છે, વિશ્વનો 60% જમીનનો ભાગ ધરાવે છે. આમાંથી કોઈ પણ વાક્યમાં ફેરફાર કરીને આપી શકે કયું સાચું છે ખોટું છે. બરાબર, તો આ બધું આપણે યાદ રાખવાનું. ક્લિયર? CISF એમણે પોતાનો 54મો રાઇઝિંગ દિવસ ઉજવેલો કઈ તારીખે ઉજવ્યો હતો? એમણે ઉજવ્યો હતો 10મી માર્ચે.
10 માર્ચે બરાબર CIFSF છે એમણે પોતાનો 54મો રાઇઝિંગ દિવસ ઉજવ્યો હતો. હવે CISF છે એમનું પૂરું નામ પૂછી શકે તો સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ, આ એનું પૂરું નામ છે. ડાયરેક્ટર જનરલ અત્યારે શીલવર્ધન સિંહ છે. હાલમાં 10 માર્ચ 2023 રોજ એમણે 54મો રાઇઝિંગ દિવસ ઉજવેલો. સ્થાપના 10 માર્ચ 1969 રોજ થઈ હતી. મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે. પ્રશ્ન એવો પૂછે કે કયા વિસ્તારમાં રક્ષા કરે છે, તો જે ઔદ્યોગિક વસાહતો છે, ઔદ્યોગિક વિસ્તારો છે, ત્યાં ભારતની રક્ષા કરે છે CISF. ક્લિયર? આવી કેટલી બધી આપણે ફોર્સ 2-4 દિવસ પહેલા ચર્ચા કરી હતી, બરાબર? તો એ પણ તમારા માટે અગત્યનું છે. ટોટલ છે કુલ આવી 7 સેન્ટ્રલ આર્મ ફોર્સિસ છે. ઓકે, સેન્ટ્રલ આર્મ ફોર્સિસની સંખ્યા કેટલી તો કે 7, જેમાં આસામ રાઇફલ્સ આવે છે, બરાબર? પછી બોર્ડર સિક્યુરિટી ફોર્સ આવે છે, CRPF આવે છે, ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસ ફોર્સ આવે છે, નેશનલ સિક્યુરિટી ગાર્ડ આવે છે, આવી કેટલી બધી સશસ્ત્ર સીમા બલ આવે છે, CISF આવે છે. તો આવી બધી જે 7 છે એ આપણી સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સિસ છે. આ તમામ ફોર્સિસ છે કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે એવું પણ પૂછે તો ગૃહ મંત્રાલય હેઠળ છે કાર્ય કરે છે. ક્લિયર? આ બધું યાદ રાખવાનું. હાલમાં કયા રાજ્યમાં યાઓશાંગ ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી? તો યાઓશાંગ ફેસ્ટિવલ છે આ મણિપુરમાં ઉજવાય છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ આ મણિપુરની અંદર યાઓશાંગ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવેલી. એક પ્રકારનો હોળી જેવો તહેવાર છે. આ પ્રકારનું જો તમે હોલિકા દહન જેમ આપણે કરીએ એવી જ રીતનું મણિપુરમાં આ મણિપુરની હોળી કહી શકો તમે, બરાબર? તો એ ટાઈપનો તહેવાર છે મણિપુરનો. યાઓશાંગ ફેસ્ટિવલ એને નામ આપે છે. જેમ ભારતમાં આપણે હોલિકા દહન ઉજવીએ છીએ એવી રીતે આ મણિપુરમાં એ જ મેથડથી ઉજવે છે. બાકી મણિપુર હાઈકોર્ટના ચીફ જસ્ટિસ PV સંજય કુમાર બન્યા હતા, એમને યાદ રાખી લઈએ. ઓકે, અને મણિપુરના મુખ્યમંત્રી અત્યારે N બિરેન સિંઘ છે. રાજ્યપાલ નવા બન્યા અનુસુયા ઉઇકે, અને ત્યાં રાજધાની કઈ છે તો કઈ કે ઇમ્ફાલ રાજધાની છે. ટ્રોપેક્સ એક્સરસાઇઝ નું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું? ટ્રોપેક્સ એક્સરસાઇઝ છે આ નૌસેનાએ આનું આયોજન કર્યું. ટોટલ 4 મંથ સુધી ચાલે એવી એક્સરસાઇઝ છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ આ ભારતીય નૌસેના દ્વારાનું આયોજન કરવામાં આવ્યું છે. આનું પૂરું નામ પૂછી શકે તો પૂરું નામ છે થિયેટર લેવલ ઓપરેશનલ રેડીનેસ એક્સરસાઇઝ ફોર 2023. આયોજન ક્યાં થયું એવું પણ પૂછી શકે તો અરબ સાગરમાં આયોજન થયું. ટોટલ ભારતના જેટલો પણ દરિયા કિનારો છે એના 7,516.6 કિલોમીટર દરિયા કિનારામાં આ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવશે. બાકી ભારતીય નૌસેનાના વડા કોણ છે તો કઈ કે હરિકુમાર, R હરિકુમાર. આવા જ કેટલાક અભ્યાસ હું તમને કહું કે જેનું આયોજન છે કોઈ દેશ સાથે નથી કર્યું, પણ આપણી કાં તો આર્મી આયોજન કર્યું, કાં તો ભારતની વાયુસેનાએ કર્યું, કાં તો ભારતની નૌસેનાએ કર્યું છે. તો આવો જ એક અભ્યાસ છે નૌસેનાએ કર્યો હતો, આનું નામ છે એમ્ફેક્સ. ટ્રોપેક્સ જેવો જ એક અભ્યાસ હતો જેનું નામ હતો એમ્ફેક્સ. આ મેગા યુદ્ધ અભ્યાસ હતો, બરાબર. પછી એક ત્રિષ્કરી પ્રહાર નામનો યુદ્ધ અભ્યાસ છે એ જાન્યુઆરી 2023 થયો હતો. આ ભારતીય સેનાએ એટલે કે ઇન્ડિયન આર્મીએ કર્યું હતું આનું આયોજન, અને ઉત્તર બંગાળ ખાતેનું આયોજન કર્યું હતું. પછી એક ભારતીય વાયુસેનાએ પ્રલય અભ્યાસનું આયોજન કર્યું હતું. આ પણ મેગા એર એક્સરસાઇઝ હતી. અને બાકી ભારતીય વાયુસેના એક પૂર્વીય આકાશ નામના અભ્યાસનું પણ આયોજન કરશે. તો આ બધા ક્યારેક ને ક્યારેક ન્યૂઝમાં રહેલા ટોપિક છે. આમાંથી પ્રશ્ન એકાદો આવી શકે કે ભાઈ કયું આયોજન કોણે કર્યું, બરાબર? આ બધું યાદ રાખો. BBC પેરા સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર નો પુરસ્કાર કોને મળ્યો હતો? તો અહીંયા પેરા લખ્યું છે, પેરા ના હોય. BBC સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર નો પુરસ્કાર છે એ મીરાબાઈ ચાનુને મળ્યો હતો, પણ આ પેરા શબ્દ એડ કરેલો છે એટલે પ્રશ્ન ઉપર ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા રાઉન્ડ એટલે જ કરું છું, BBC પેરા સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર. ઉતાવળમાં પેરા વાંચવું ભૂલાઈ જાય તો આપણે આન્સર મીરાબાઈ ચાનુ લખીને આવતા રહીએ, પણ પેરા સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર નો પુરસ્કાર મળ્યો ભાવિના પટેલને. એ ટેબલ ટેનિસના ખેલાડી છે, બરાબર? તો એમને યાદ રાખીશું. તો પેરા સ્પોર્ટ્સ વુમન નો પુરસ્કાર મળ્યો ભાવિના પટેલને, ટેબલ ટેનિસના ખેલાડી છે. બાકી સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર BBC એ આપ્યો છે એ મીરાબાઈ ચાનુને આપ્યો છે. એ વેઇટ લિફ્ટિંગના ખેલાડી મણિપુર રાજ્યના છે. આટલું યાદ એના વિશે યાદ રાખવાનું છે. BBC લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ પણ આપવામાં આવે છે પ્રીતમ સિવાયને. અને BBC ઇમર્જિંગ પ્લેયર ઓફ ધ યર બન્યા છે નીતુ ઘનઘાસ.
તો આટલા પોઈન્ટ તમારે યાદ રાખવાના. ચાલો એના પછીનો બહુ અગત્યનો ક્વેશ્ચન, ભારતે કયા દેશ પાસેથી S-400 ટ્રાયમ્ફ એર ડિફેન્સ સિસ્ટમની 3G રેજિમેન્ટ મેળવી છે? ઇન શોર્ટ 3G S-400 એર ડિફેન્સ સિસ્ટમ છે, તો એ આપણે મેળવી છે કોની પાસેથી મેળવી છે? 3G S-400 એર ડિફેન્સ સિસ્ટમ છે આપણે મેળવી છે રશિયા પાસેથી. S-400 મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એ આપણે કયા દેશ પાસેથી મેળવી છે? તો કે રશિયા પાસેથી. કુલ આવી 5 મેળવવાની છે. ઓકે, આવી 5 S-400 ટ્રાયમ્ફ એર ડિફેન્સ સિસ્ટમ છે એ આપણે રશિયા પાસેથી મેળવશું. અત્યાર સુધીમાં આપણે આ 3G મેળવી છે. સૌથી પહેલી મેળવી હતી એને આપણે ક્યાં તૈનાત કરી? તો કે લદ્દાખમાં. બીજી મેળવી એને આપણે ક્યાં તૈનાત કરી? તો કે ઉત્તર પૂર્વી રાજ્યની અંદર. ઓકે, ઉત્તર પૂર્વી વિસ્તારની અંદર તૈનાત કરી. અને હવે આપણે મેળવી લીધી 3G. અને બાકીની જે બે રહી છે આ વર્ષના અંત સુધીમાં 2023ના અંત સુધીમાં ભારતને મળી જશે, બરાબર, એવું પણ કહેવામાં આવેલું છે. આ મિસાઇલ છે એની ખાસિયત શું? એર ડિફેન્સ સિસ્ટમ છે એટલે દુશ્મન દેશો આપણા દેશમાં મિસાઇલનો પ્રહાર કરે, બરાબર, તો આપણા દેશની 400 કિલોમીટર બહારની રેન્જમાં જ છે એ મિસાઇલ છે એને ડિસ્ટ્રોય કરવાની ક્ષમતા ધરાવે છે. ઓકે, તો આ કેવા પ્રકારની મિસાઇલ છે? સરફેસ ટુ એર પ્રકારની મિસાઇલ છે. એટલે કોઈ મિસાઇલ આપણા દેશમાં આવતી હોય અથવા તો કોઈ એરક્રાફ્ટ આવતું હોય તો એને જમીન ઉપરથી આપણે પ્રહાર કરી શકીએ 400 કિલોમીટર સુધીની રેન્જમાં, બરાબર. તો એના ઉપરથી જેને નામ આપ્યું છે S-400. ક્લિયર? ચલો હવે વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં કઈ સંસ્થા દ્વારા 75 ડિજિટલ વિલેજ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? આ ભારતીય રિઝર્વ બેન્કે શરૂ કર્યું છે. ગવર્નર કોણ છે? શક્તિકાંત દાસ, બરાબર. 25માં ગવર્નર છે RBI ના શક્તિકાંત દાસ, 24માં હતા ઉર્જિત પટેલ અને 25માં બન્યા શક્તિકાંત દાસ. હાલમાં સર ડેવિડ એલાન ચીપરફિલ્ડ એમને પ્રિત્ઝર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે. આ પ્રિત્ઝર પુરસ્કાર કયા ક્ષેત્ર માટે આપવામાં આવે છે? તો આ વાસ્તુકળાના ક્ષેત્ર માટે આપવામાં આવે છે. હાલમાં જ એમ્સ દિલ્હી એમના દ્વારા કયા દેશના લોક સેવા આયોગ સાથે પરીક્ષાના સંચાલન માટે કરાર કરવામાં આવ્યો છે? એમ્સ દિલ્હીએ મોરેશિયસ છે ના લોક સેવા આયોગ સાથે કરાર કર્યા છે પરીક્ષાના સંચાલન કરવા માટે. હાલમાં કયા રાજ્ય દ્વારા વન નેશન વન નેશન વન ચાલાન પહેલ અંતર્ગત વર્ચ્યુઅલ ટ્રાફિક કોર્ટ છે એની સ્થાપના કરવામાં આવી? આ ગુજરાતે કરી છે, તો આન્સર આવશે ગુજરાત. શું છે? તો બે એપ્લિકેશન છે. એક એપ્લિકેશનનું નામ છે વાહન. તમે કોઈ પણ ટ્રાફિક નિયમનો ભંગ કરો એટલે આ તમારી નંબર પ્લેટ ડિટેક્ટ કરી લે. અને બીજો એક સોફ્ટવેર છે એની મદદથી છે એક ચલણ જનરેટ થઈ જાય. એ ચલણ જનરેટ થાય, બરાબર, અને તમારે તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજ આવી જાય. 90 દિવસમાં તમારે ચલાન ભરવાનું હોય, બરાબર, અને 90 દિવસમાં તમે ચલાન ના ભરો તો તમારે પછી વર્ચ્યુઅલ કોર્ટમાં તમારો કેસ ઓટોમેટિક ફોરવર્ડ થઈ જાય, બરાબર. તો આ વર્ચ્યુઅલ ટ્રાફિક કોર્ટની સ્થાપના આપણા ગુજરાતે કરી છે. ઓકે, તો પ્રશ્ન એવું પણ પૂછે કે વર્ચ્યુઅલ ટ્રાફિક કોર્ટની સ્થાપના કયા રાજ્યે કરી? તો એમાં પણ આપણો આન્સર આવે ગુજરાત. 90 દિવસમાં ચલાન ના ભરો તો તમારો ઓટોમેટિકલી કેસ વર્ચ્યુઅલ ટ્રાફિક કોર્ટમાં થઈ જાય. ત્યાં તમારે ઉપસ્થિત થવું પડે. પછી જજ દંડની રકમ કરતા વધારે રકમ પણ માંગી શકે અથવા તો એટલી રકમ તો તમારે આપવી જ પડે. પણ એ જજ ઉપર ડિપેન્ડ કરે, વધારે રકમ પણ તમારે આપવી પડે, બરાબર. સ્વાભાવિક છે, તમે 90 દિવસમાં પાલન ના કરો તો તમારે કારણ બરાબર ના હોય તો તમારે વધારે રકમ પણ ભરવી પડે. હાલમાં ભારત અને કયા દેશે સેમિકન્ડક્ટર પર એક એગ્રીમેન્ટ સાઇન કર્યા છે? તો ભારત અને USA એમણે સેમિકન્ડક્ટર ઉપર એક એગ્રીમેન્ટ સાઇન કર્યા છે. અશ્વિની વૈષ્ણવ એમને કયા રાજ્યમાંથી ગો ગ્રીન ગો ઓર્ગેનિક કવર લોન્ચ કર્યું? તો સિક્કિમમાંથી અશ્વિની વૈષ્ણવે ગો ગ્રીન ગો ઓર્ગેનિક કવર લોન્ચ કર્યું છે. શિક્ષા મંત્રાલયે કઈ સંસ્થા સાથે મળી સાથી, જેનું પૂરું નામ થાય છે સેલ્ફ અસેસમેન્ટ ટેસ્ટ એન્ડ હેલ્પફુલ ફોર એન્ટ્રન્સ એક્ઝામ નામની એક ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ છે એનું લોન્ચિંગ કર્યું છે? તો IIT કાનપુરે આ શરૂ કર્યું છે શિક્ષા મંત્રાલય સાથે મળીને. તો IIT ના જે બાળકો છે એની અંદર લેક્ચર લેશે, બરાબર, અને એક ફ્રી કન્ટેન્ટ છે લોકો માટે ઉપસ્થિત રહેશે, અભ્યાસ કરી શકશે. હાલમાં જ કયા રાજ્ય દ્વારા ફેમિલી ડોક્ટર યોજના શરૂ કરવામાં આવી છે? આંધ્રપ્રદેશે શરૂ કરી છે ફેમિલી ડોક્ટર યોજના.
બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે, એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. માર્ચ મહિનાનો ફર્સ્ટ વીકનો ઈ મેગેઝિનનો અંક પબ્લિશ થઈ ગયો, ટેસ્ટ પબ્લિશ થઈ ચૂકી છે. પેઇડ યુઝર આપણા આપી શકે છે ટેસ્ટ, અને બાકી ઈ મેગેઝિન પણ ડાઉનલોડ કરી શકો છો. મળીએ આવતીકાલે 12મી માર્ચના દાંડી યાત્રાના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.